ગુડ આફ્ટરનૂન વિદ્યાર્થી મિત્રો, ગયા અંકોમાં આપણે પાઠ 9 કદર વિશે વાત કરતા હતા. ગયા અંકમાં આપણે વાત કરી હતી કે આજે વાલો કેસરિયો હતો તે એક યુવાન મરાઠાને મદદ કરીને પોતાના ગામ ગણી પાછો આવી જાય છે. આ વાતને ઘણો સમય પસાર થઈ જાય છે, લગભગ 1.5 રાયકો એટલે કે 15 વર્ષનો સમય થઈ ગયો હોય છે. પછી અચાનક આ ગણી ગામમાં અમરેલીથી કેટલાક ઘોડેસવાર આવે છે, સિપાહીઓ આવે છે અને તે આ વાલા કેસરિયાનું ઘર શોધે છે અને તેના ઘરે જઈને જણાવે છે કે તેને અમરેલીના સુબાએ બોલાવ્યો છે. આ રાજનું ફરમાન છે, એટલે કે તમને હુકમ કર્યો છે કે તમે અહીં આવો, એમ કહીને વાલા કેસરિયાને પોતાની સાથે લઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ત્યારે આ વાલા કેસરિયાની પત્ની ચિંતા કરે છે કે આ સિપાહીઓ અહીં કેમ આવ્યા હશે, અમે એવો તો શું ગુનો કર્યો હશે કે આ રાજના સિપાહીઓ આજે અમારા ઘરે આવ્યા. અને આ તરફ વાલા કેસરિયા કહે છે કે રાજાનું ફરમાન છે એટલે જવું જ પડશે અને એ આ સિપાહીઓ સાથે જવા માટે નીકળે છે. તો ફ્રેન્ડ્સ, હવે આગળ શું થશે, ચાલો તો તે આપણે જોઈએ. બપોર ટાણે વાલા કેસરિયાને લઈને સિપાહીઓ સુબાની કચેરીમાં આવી પૂંગ્યા. આપણે આગળ જોયું હતું કે વાલા કેસરિયાને લેવા માટે સુબાના સિપાહીઓ ગણી ગામ આવે છે, તો એને સાથે લઈને બપોરનો સમય થવા આવીએ આ સિપાહીઓ સુબાની કચેરીમાં આવી પહોંચે છે. કાગદોડે રાહ જોતા સુબાએ વાલાને પગથિયા ચડતો જોઈને દોડ દીધી. જેઓ આ વાલા કેસરિયો આ સુબાની કચેરીમાં આવે છે તે હજુ તો પગથિયા જ ચડતો હોય છે, પણ આ સુબો ખૂબ જ આટુંડાથી વાલા કેસરિયાની રાહ જોઈ રહ્યો હોય છે, તેથી તેને જોઈને જ તે તો દોડ લગાવે છે. આવો આવો કેસરિયા, બોલતા બાટ ભરી લીધી. એ તો કેસરિયાને આવકારે છે અને તેને ભેટી પડે છે. વાલો કેસરિયો ઘડીકવાર મૂંઝાણો. આ કેસરિયો તો આ જોઈને મૂંઝાઈ જાય છે કે આ શું થઈ રહ્યું છે, આ તે સુબો મારી ઠેકડી કરે છે કે શું, આવું કેમ મારી સાથે થઈ રહ્યું છે, મારી મજાક ઉડાવી લેવામાં આવી છે. બાવડું પકડીને પડખો પડખ ગાડી સાથે બેસાડી સુબો બોલ્યો. તેના હાથ પકડીને તે તો ગાડી સુધી લઈ જાય છે અને ત્યાં બેસાડી દે છે. અને સુબો કહે છે, કેસરિયા મને ઓળખ્યો? તે વાલા કેસરિયાને પ્રશ્ન પૂછે છે. મનમાં થયું, સુબાના મનમાં કાંઈક ગેરસમજણ લાગે છે, પણ ઠરેલ દિલનો વાલો કશુંય બોલ્યો નહીં. આ વાલા કેસરિયાને તો સમજમાં જ નથી આવતું કે મને અહીં કેમ બોલાવવામાં આવ્યો છે અને આ સુબો મારી સાથે આવું વર્તન કેમ કરે છે. તેથી તે મનમાં વિચારે છે કે આ સુબાને નક્કી કંઈ ગેરસમજ ઊભી થઈ લાગે છે, પણ તે સમજુ માણસ હતો તેથી કશું બોલતો નથી. મૂંગા થઈ બેઠેલા વાલાની ભરી કચેરીમાં તારીફ માંડી સુબો બોલ્યો, અહીં આ વાલા કેસરિયો તો કશું બોલતો જ નથી. ત્યારે આ સુબો એની કચેરીમાં આ વાલા કેસરિયાની તારીફ કરવા લાગે છે અને બોલે છે, વાલા કેસરિયા તું તો મારી આબરૂનો રખેવાળ છો. તે કહે છે કે વાલા કેસરિયા તે તો મારી ઇજ્જત બચાવી હતી, તે દિવસે કેડીએથી વાંસળી છોડીને 500 ચૂકવ્યા ન હોત તો હું અમરેલીનો સુબો ન હોત. ત્યારે આ સુબો કહે છે કે તે દિવસે 500 રૂપિયા આપીને તે મારી મદદ કરી ન હોતે તો હું આજે અમરેલીનો સુબો નહીં બની શક્યો હતે. હવે મને ઓળખ્યો, હું રાઘોબા આજ અમરેલીનો સુબો છું, બોલ તારી સી કદર કરું. અને ત્યારબાદ આ સુબો કહે છે કે હવે મને ઓળખ્યો કે હું કોણ છું, હું રાઘોબા છું, આજે હું અમરેલીનો સુબો છું, તો બોલ તારી સી કદર કરું. એટલે કે આ વાલા કેસરિયાએ સુબાની મદદ કરી હતી તો તેના બદલામાં હવે હું તમને સી મદદ કરું, તમારી કેવી રીતના કદર કરું, એવું પેલો રાઘોબા આ વાલા કેસરિયાને પૂછે છે. મારી કદર માડે મોઢે બોલાવો એટલે હાઉં. ત્યારે વાલો કેસરિયો કહે છે કે મારી કદર કરવા માટે હું મારા જ મોઢાથી કહું એ કેટલું યોગ્ય કહેવાય. અરે, હું શેર શુદ્ધ મરાઠો છું. રાઘોબા કહે છે કે હું શુદ્ધ મરાઠો છું, કદર કરવાનો વખત આવે ને કદર કર્યા વગર રહું તો મલક મને ફટ્ય કહે. ત્યારે તે કહે છે કે મને મદદ કરનારની કદર કરવાનો સમય આવે,
ને હું તેની કદર નહીં કરું તો મારા મલકના લોકો મને ધુટકારે, મારા માટે કેવું વિચારે? માંગી લે કેસરિયા, વડોદરા રાજના માળીમાંથી ચારેય હાટ છે અને આ રાઘોબા કેસરિયાને કહે છે કે તને જે જોઈતું હોય તે માંગી લે, આ વડોદરા રાજ્યના જે રાજા છે તેના મારી ઉપર ખૂબ જ આશીર્વાદ છે, રાજમાં મારો પડ્યો બોલ ઝીલાય છે. રાઘોબા કહે છે કે આ રાજ્યમાં મારી દરેક આજ્ઞાનું પાલન કરવામાં આવે છે, માટે બોલ તને તારી કદરમાં શું ભેટ આપું. અમીરાતમાં ઉછરેલા કેસરિયાની જીભને તેરવે માંગવાના બોલ આવ્યા નહીં. આ રાઘોબા વાલા કેસરિયાને જે જોઈતું હોય તે માંગવા માટે કહે છે, છતાં પણ આ કેસરિયાની જીભ ઉપર કશું પણ માંગવા માટેના શબ્દો આવતા જ નથી. એલા, તાંબાનું પતરું લાવો. ત્યાં જ રાઘોબા તેના એક સૈનિકને હુકમ કરે છે કે તાંબાનું પતરું લઈને આવો. કચેરીના કબાટમાંથી તાંબાનું પતરું હાજર થયું. ત્યાં કચેરીમાં કબાટ હતો અને તેમાંથી તાંબાનું પતરું કાઢીને આપવામાં આવે છે, એમાં લેખ મંડાળો. વિદ્યાર્થી મિત્રો, જેવી રીતે આપણે કોઈ વસ્તુ કોઈકના નામે કરવી હોય તો અત્યારે આપણે સ્ટેમ્પ પેપર એનો ઉપયોગ કરીએ છીએ, તો તેવી જ રીતે પહેલાંના જમાનામાં આવા તાંબાના પતરા ઉપર લેખ કોતરી આપવામાં આવતો. ગાયકવાડ તાંબાનું ગરણી ગામ વાલા કેસરિયાને યાવતચંદ્ર દિવાકરો બક્ષીસ અને આ તાંબાના પતરા ઉપર લખવામાં આવ્યું કે આ ગાયકવાડ રાજાઓના તાંબા હેઠળ જે ગરણી ગામ આવેલું છે તે આ કેસરિયાને બક્ષીસ એટલે કે ભેટ આપવામાં આવે છે. ક્યાં સુધી? તો કે જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહે ત્યાં સુધી તેને આ ગામ ભેટ તરીકે આપવામાં આવે છે. તિથિ, તારીખને રાજની મહોર લાગી અને આ તાંબાના પત્ર ઉપર જે દિવસે આ ભેટ આપવામાં આવે છે તે તારીખ અને રાજ્યની મહોર લગાવવામાં આવે છે. રાઘોબાએ હુકમ કર્યો અને આવી રીતે રાઘોબા આ વાલા કેસરિયાને તેને કડરના સ્વરૂપે આ ગણી ગામ ભેટ સ્વરૂપે આપે છે. કેસરિયાને માન મર્ટબા સહિત ગણી પુગાડો અને ત્યારબાદ એ એના સૈનિકોને હુકમ કરે છે કે આ વાલા કેસરિયાને માન સન્માન સાથે તેના ગણી ગામ ફરીથી મૂકી આવો. આજે પણ વાલા કેસરિયાના વંશજો અમરેલી જિલ્લાના ગણી ગામમાં વસે છે. કહેવામાં આવે છે કે આ વાલા કેસરિયાના વંશજો એટલે કે તેના પુત્રના પુત્રો, એવી રીતે પેઢી દર પેઢીના લોકો હજી પણ અમરેલી જિલ્લાના આ ગણી ગામમાં રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે આ જે સુબો બની ગયેલો રાઘોબા છે તેને એક સમયે આ વાલા કેસરિયાએ મદદ કરી હતી, યાદ છે તમને? હા, આપણે જોયું હતું કે આ રાઘોબાના ઘર ઉપર જયારે લેંડાની તાપ પડે છે ત્યારે આ વાલા કેસરિયાએ તેની મદદ કરી હતી. તો તમે મને કહેશો કે તે સમયે આ વાલો કેસરિયો આ રાઘોબાને ઓળખતો હતો? ના ને, ના. શું તેનો મિત્ર હતો? ના. પણ છતાં પણ આ વાલો કેસરિયો આ રાઘોબાને મદદ કરે છે કોઈ પણ જાતના સ્વાર્થ વગર, બરાબર ને ફ્રેન્ડ્સ? હા, તો એને નિસ્વાર્થ મદદ કહેવાય. તો આવી મદદ આ વાલા કેસરિયાએ રાઘોબાને કરી હતી અને તેની કદર કરવાનું આ રાઘોબા પણ ભૂલતો નથી. સમય પસાર થતા એ એક ઇલાકાનો સુબો બને છે, તેનો પ્રધાન બને છે અને એનો સારો સમય આવે છે ત્યારે તે પણ પોતાને મદદ કરનાર આ વાલા કેસરિયાને યાદ કરે છે. તેને પોતાના સિપાઈઓ દ્વારા બોલાવે છે અને તેને માન સન્માન આપે છે, સાથે જ એને મો માંગ્યું ઇનામ માંગવા માટે પણ કહે છે. ત્યારે આ વાલા કેસરિયો તો કશું પણ માંગતો નથી, પણ આ રાઘોબા તેને ગરણી ગામ નામે કરી આપે છે, તેને ભેટમાં આપે છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે જ્યારે આ વાલો કેસરિયો આ રાઘોબાને નિસ્વાર્થ મદદ કરી હતી તેના ફળ સ્વરૂપે તેને ગરણી ગામ ભેટમાં મળે છે. તો ફ્રેન્ડ્સ, આપણે પણ જયારે કોઈકને આવી નિસ્વાર્થ મદદ કરીએ તો એનું ફળ આપણને પણ ક્યારે ને ક્યારે ચોક્કસ મળે જ છે. તો ફ્રેન્ડ્સ, આ પાઠના આધારે આપવામાં આવે સ્વધીની ચર્ચા આપણે આવતા અંકમાં કરીશું. તો ફરી મળીશું, આવજો.